ગાર્ડનમાં કે પછી ચોપાટી જેવા અનેક ફરવાના સ્થળોએ જઈએ ને ત્યારે ફેરિયાઓ વેચતા ચનાચોર ગરમ મસાલાદાર જેવી અનેક ચાટમાં ડુંગળી, ટમેટાં, કાચી કેરીના ટુકડા અને ચટપટા મસાલા ઉમેરી ઉપરથી લીંબુનો રસ નીચોવી અને મિક્સ કરી પેપરના કોનમાં વાળીને જ્યારે આપે ને ત્યારે મોંમાં પાણી આવી જ જાય અને ખાવાથી તો મન જ ના રોકાય. તો ચાલો આજે આવી એક નહીં પણ 4 અલગ અલગ પ્રકારની અને બાળકોથી લઈ મોટા બધાને ભાવીને તેવી મસાલા ચાટ ઇન્સ્ટન્ટ બનાવીએ. પણ આ વિડીયો જોતાં જોતાં સાથે કોમેન્ટ બોક્સમાં લખીને એ કહેજો કે આ સિવાય બીજી કઈ ઇન્સ્ટન્ટ મસાલા ચાટ તમે ઘરે બનાવો છો. બધાની મનપસંદ પહેલી ચાટ બનાવવા માટે 1 કપ તળેલી મસાલા ચણા દાળ લીધી છે, જેમાં સમારેલા ટમેટાના ટુકડા, અત્યારે સિઝન છે એટલે કાચી કેરીના નાના ટુકડા, ઝીણી સમારેલી ડુંગળી, ગાજરનું ખમણ, લીલા મરચાંના ઝીણા સમારેલા ટુકડા, સમારેલી કોથમીર ઉમેરશું. સાથે મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈએ. વ્યવસ્થિત બધું મિક્સ કરી એકદમ ચટપટી અને લગભગ બધાની મનપસંદ મસાલાદારની આ ચટપટી મસાલા ચાટ બનાવવી પણ સહેલી છે અને ટેસ્ટી પણ એટલી કે જેટલી હોય ને એટલી ખવાઈ જાય. મિક્સ કર્યા પછી બનેલી ચટપટી ચાટને બહારની જેમ જ મજા મેળવવા માટે પ્લેન પેપરને આવી રીતે પોઈન્ટ કરી ઉપરથી ફોલ્ડ કરી અને કોન વાળી દેવાનો છે. તો બનેલા આ કોનમાં ચણા દાળની ચટપટી મસાલા ચાટ ઉમેરી દઈશું. જોયું ને, એકદમ બહાર જેવા સ્વાદની કોનમાં ભરીને ખાવાથી ફરવાની સાથે બીજી અનેક યાદો આવી જાય ને તેવી મસાલા ચણા દાળની ચટપટી ચાટ જોઈ અને મોંમાં પાણી આવી ગયું ને. હવે પહેલી ચાટથી ચડિયાતી બીજી મસાલા ચાટ મેં બાળપણમાં ખૂબ જ ખાધેલી અને બાળપણની યાદો સાથે જોડાયેલી મારી મનપસંદ ચાટ બનાવવા માટે અહીં મેં અડધો કપ ખારી સિંગ લીધી છે. આ ખારી સિંગને મેં ફોતરા ઉખાડી લીધા છે. હવે ફોતરા વગરની ખારી સિંગને બાઉલમાં ઉમેર્યા પછી આ ચાટમાં ખારી સિંગ જેટલું જ ગાજરનું ખમણ ઉમેરવાનું છે. સાથે સ્વાદ પ્રમાણે ટમેટાના નાના ટુકડા, ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા, કાચી કેરીના ટુકડા, લીલા મરચાંના નાના ટુકડા, સમારેલી કોથમીર ઉમેરશું. સાથે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરી અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો છે અને ત્યાર પછી બધું ચમચા વડે મિક્સ કરવાનું. ખારી સિંગની આ મસાલા ચાટમાં બીજા બધા મસાલા તમારી પસંદગી પ્રમાણે વધારે ઓછા કરો તો ચાલશે. અને હા, ખારી સિંગના બદલે મસાલા સિંગ પણ અહીં વાપરી શકાય છે. મિક્સ કર્યા પછી ચટપટી ખારી સિંગની મસાલા ચાટ બની તૈયાર છે. તો પહેલી ચાટની જેમ જ પેપરનો કોન વાળી અને કોનમાં આ ખારી સિંગ મસાલા ચાટ ભરી અને પીરસીએ ને તો એકદમ બહાર ખાતા હોય ને તેવો જ અનુભવ થશે. હવે ત્રીજી ચાટ એકદમ મસ્ત અને તમે ક્યારેય ના વિચારી હોય ને તેવી છે. આ ચાટ બનાવવા માટે 1 કપ ખારી બુંદી લીધી છે, જે એકદમ ક્રિસ્પી છે. આ ખારી બુંદીમાં દાડમના દાણા ઉમેરશું. સાથે ગાજરનું ખમણ, કેરીના ટુકડા, લીલા મરચાંના ટુકડા અને સમારેલી કોથમીર ઉમેરી દઈએ. સાથે સમારેલી ડુંગળીના ટુકડા પણ ઉમેરી દઈએ. તેની સાથે જ ખારી સિંગના ફોતરા કાઢી થોડા એવા દાણા ઉમેરશું, જેથી આ ચાટમાં ક્રિસ્પીની સાથે થોડો ક્રન્ચી ટેસ્ટ પણ આવે. મસાલામાં 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી સાથે અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. અને હા, ક્રિસ્પી સાથે ક્રન્ચી બનેલી આ બુંદીની ચટપટી ચાટ છે ને એ જ્યારે પણ પીરસવી હોય ને ત્યારે જ બનાવવાની, કારણ કે આ ક્રિસ્પી બુંદીમાં બધા મસાલા ઉમેરતા તે તુરંત જ પોચી અને સોફ્ટ થવા લાગે છે. અને બુંદીની આ ચાટ એકદમ ક્રિસ્પી હોય ને તો જ ખરી ખાવાની મજા આવે. તૈયાર થયેલી ચાટને પણ કોરા પેપરનો કોન વાળી પછી કોનમાં જ પીરસી લઈએ, જેથી આ ક્રિસ્પી ચાટનો અનોખો આનંદ લઈ શકાય. હવે ચોથી મસાલા ચાટ આપણે સ્ટ્રીટમાં નથી મળતી, પણ લગ્ન પ્રસંગે ચાટ તરીકે પીરસાતી અને સ્વાદની સાથે હેલ્ધી પણ છે. તો ચોથી હેલ્ધી ચટપટી ચાટ બનાવવા માટે અહીં મેં ફણગાવેલા મગ લીધા છે. મગની સાથે ફણગાવેલા ચણા કે મઠ હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. 1 કપ ફણગાવેલા મગને બાઉલમાં ઉમેર્યા પછી તેમાં ગાજરનું ખમણ, ટમેટાના ટુકડા, કાચી કેરીના ટુકડા, દાડમના દાણા, ક્રન્ચીનેસ માટે ફોલેલી ખારી સિંગ અને સમારેલી ડુંગળી, સાથે સમારેલા લીલા મરચાંના ટુકડા અને સમારેલી કોથમીર ઉમેરી દેવાની છે. મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અડધા લીંબુનો રસ ઉપરથી નીચોવી દઈએ.
બધું જ એકદમ સરસ મિક્સ કરવાનું છે. આ ચટપટી અને ફણગાવેલા મગની ચાટ ટેસ્ટી પણ એટલી છે અને સાથે સાથે પ્રોટીનથી ભરપૂર હેલ્ધી પણ છે. આ ચાટને પણ પેપરનો કોન વાળી તેમાં ભરી અને પીરસી લેવાની છે, જેથી ચટપટી ફણગાવેલ મગની ચાટ ખાવાની મજા આવે. ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ અલગ મસાલા સાથે 4 અલગ પ્રકારની ઇન્સ્ટન્ટ મસાલા ચાટ બનાવી. અત્યારે સાંજે જ ખાવાની મજા આવે તેવી આ ચટપટી ચાટ જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ બધી ચાટમાંથી તમને કઈ ચાટ વધારે ભાવી. આ બધી રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.